હેલો દોસ્તો, નવા વર્ષના રામ રામ ને હું ને મારા કાકા નીકળી ગયા છીએ સવારમાં માતાજીના દર્શન કરવા. અને નવા મિની વ્લોગમાં તમારું સ્વાગત છે. અને પહોંચી ગયા છીએ ગોંડલ ચોકડીના પુલ ઉપર, અને જે છે અમદાવાદ હાઈવે છે આ. અને ત્યાંથી અમે પહોંચ્યા હાજી ડેમ, અને મસ્ત જોયું. સવારમાં બહુ મજા આવે ભાઈ. સવારનો દિવસ હોય ને બધું જોવાની. એમાંય તે હું થોડાક સ્ટાઇલ બાઇલ મારી લીધી, વાળ હરખા કરી લીધા. કાકાને દેખાડવા, કાકાએ ધ્યાન દીધું નહીં કાંઈ. પછી કાકાએ ભાઈ ફૂલ એનર્જીમાં આવી ગયા. લાઇટ ડીમ ફૂલ કરે અને ફૂલ સ્પીડમાં જવા દીધી ભાઈ ગાડી. અરે ભાઈ, ત્યાંથી આવ્યા ગોવિંદ ભગત માળીનું મંદિર આવી ગયું ત્યાં વચ્ચે. જય માતાજી, ગોવિંદ ભગત માળીની જય હો. ત્યાંથી આગળ વધ્યા તો આરકે યુનિવર્સિટીનો ગેટ આવી ગયો. સવારમાં કોઈ નહીં, કાગડા ઉઠતા હતા ભાઈ. પછી ત્યાંથી એક મસ્ત કાફે દેખાણું. ઊભું રહેવાની હિંમત તો કરી, પણ ન ઊભું રહેવાનું. ત્યાંથી આગળ નાનો એવો દોસ્તાર મળી ગયો, ડોગેશભાઈ આપણે. પછી સરદાર પહોંચી ગયા, થોડી ઘણી સ્ટાઇલ મારી લીધી આપણે. પછી ઊભા રહી ગયા ચાની ચુસ્કી મારવા હોટલ પાસે. અને મેં ને મારા કાકાએ સવારમાં ચાની ચુસ્કી મારવાનું ચાલુ કરી દીધું. અને કાકા તો કે ભાઈ જલ્દી બાયો બનાવીને ચાલુ કરી દે. અને મસ્ત મહાદેવનું મંદિર આવી ગયું. ત્યાંથી પહોંચી ગયા સરદાર. અને ભાઈ સરદાર મસ્ત બનાવેલું હોય ભાઈ. આઈ લવ માય સરદાર ભાઈ. અને ફાઇનલી દોસ્તો, હવે અમારા મેરડી માતાનું મંદિર 3 કિલોમીટર બાકી રહી ગયું હતું. એમાંય તે સવારમાં ગાયો ભેંસોના દર્શન થઈ ગયા. શું મજા આવી છે એમને જોઈને. અને તેમાંય મારા કાકા પાછા એનર્જી મોડમાં આવી ગયા. ઓ ભાઈ, ફૂલ એનર્જીમાં. અને પાછી ગાડીઓ દિયે ધનાધન ચાલુ જ થઈ ગયા. અને એમાંય તે ફાઇનલી મારા વાલા દાદાના મેરડીમાનું મંદિર આવી ગયું હતું. એમાંય તે અમે વહેલા સવારમાં 5:30 પહોંચી ગયા હતા. અને લીલોતરી જોઈને હું તો ભાઈ ગાંડો થઈ ગયો તો ભાઈ. ભૂલ એમાં આગળ પુલ ઉપર જઈ ત્યાં જોઈ તો લીલોતરી. હા, શું મજા આવતી હતી ને. એમાંય તે સુરત દાદા ઉગવાની તૈયારી ઉપર હતા. એમાંય આ ગેટ જોયો હતો ભાઈ. ગેટ એવો જોરદાર બનાવ્યો હતો. અને સવારમાં મેન મારા કાકાએ અગરબત્તીને નારિયેલ લઈ લીધું માતાજીને ચડાવવા માટે. અને શું મેરડી માતાએ દર્શન દીધા છે, નારિયેલ રૂપી અમને. અને તમે બી મેરડી માના દર્શન કરો અને કોમેન્ટમાં લખતા જજો જય મેરડી માતા. કે રાઠોડ પરિવાર જે શ્રદ્ધા અને વિશ્વાસ મૂક્યો છે ને જોગમાયા મેલડી ઉપર, એ વિશ્વાસની કઈ જગતની માલપા લાજ જવા દે ને તો રાઠોડનું ગાંડું ધરમ મેલડી નો હોય.